वर्णिवेश रमणीय दर्शनम् मन्दहासरुचिराननाम्बुजम् पूजितं सुरनरोत्तमैर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। विक्रम संवत 2076 अधिक आसोवत पांचम बुधवार तारीख 7 ऑक्टोबर 2020 कथा भाग 399 कथास्थल भजन हॉल कुंडलधाम। आज की मांग 10। मानव मात्र का एक खराब स्वभाव होता है, पता नहीं जन्म जन्मांतर से हम इस रोग से रोगिष्ट हो बैठे हैं। जब हमारी प्रशंसा सुनने मिलती है तो हमको बहुत अच्छी लगती है, लेकिन जब हम कुछ गलती कर बैठते हैं और हमको उसका स्वीकार करने का समय आता है तब हम अहम अहंकार अभिमान को विवश होकर के तब हमारी प्रामाणिकता खो बैठते हैं, इधर उधर कहीं कहीं कर बैठते हैं। इसलिए कोई पोल सी नामक सज्जन श्री ने बहुत अच्छा एक सूत्र दे रखा है, हम अपनी गलतियों के लिए वकील बन जाते हैं और दूसरों की गलतियों के लिए न्यायाधीश। अक्सर यह बात ऐसे ही देखने मिलती है, पता नहीं ये अहंकार किस तरह से हम सब में घुस बैठा है। एक सास और बहु घर में रहते थे, एक दिन ऐसा हुआ बहू के हाथ से कुछ बर्तन गिर पड़ा, कुछ नुकसान तो नहीं हुआ लेकिन कुछ आवाज हो गई और सास ने घर में क्या क्या नहीं कर दिया, तुम कैसी मूर्खी हो, तेरी माँ ने तुम में कुछ अकल दिया है कि दिया ही नहीं है, इतनी उम्र में भी इतनी कुछ ख्याल नहीं रख पाती हो, जब खाने बैठती हो तब इतना खा लेती हो और काम करना होता है तब कुछ पता नहीं रहता। बहुत बहुत डांट दिया, बहुत बहुत कुछ कह दिया, लेकिन दूसरे ही दिन वही गलती सास से हो गई। अब बहू वहां ही थी, बहू भी देख रही थी, अब क्या किया जाए, बहुत शर्म संकोच का मामला खड़ा हो गया। लेकिन तब सास ने क्या कहा, ऐसा है ना बेटा, ये बर्तन थोड़ा चिकना था, मेरा हाथ थोड़ा भीगा भीगा था और तेरे ससुर को बहुत जल्दी थी तो थोड़ी जल्दी में हो गया बेटा, ऐसे तो मैं गलती नहीं करती हूँ तुमको पता है ना, लेकिन सिचुएशन ऐसी थी हो गया। अब बहू तो बेचारी कुछ नहीं बोली, लेकिन जो ऊपर वाला है ने उसने सब कुछ न्याय कर दिया, कल तुम बहुत बड़ी सुप्रीम कोर्ट की जज बन गई थी, हाई कोर्ट की तो थी ही, और आज तुम ऐसी वकील कहां से बन गई। बस वही मेरे और आपके जीवन में देखने मिलता है, हम गलतियां करते हैं तो हम उसमें बड़ी वकीला तुरंत ही करने लगते हैं, ऐसा था ऐसा था वैसा था तैसा था, लेकिन कोई और गलती करता है तब हम न्याय करने लगते हैं।
मतलब हम हमारा बचाव करते हैं और किसी के सिर पे हम दोषारोपण सदैव करते रहते हैं, दोष उसका हो या न हो। लेकिन भगवत भक्त के नाते, सज्जन के नाते, घर परिवार में यदि हम सुख चैन संप रखने चाहते हो तो इस नाते हमको ये हमारी गलती सुधारनी ही होगी। सही सही मायने में यदि बात की जाए तो बात तो वो सच है कि हमारी गलती हम पूर्णतः हमारे सिर पे ही ले ले और दूसरों को माफी दे। यदि दूसरों से कुछ गलती हुई तो हम उसमें परिस्थिति का आकलन अवश्य करें, कुछ तो हुआ होगा, नहीं तो ऐसे नहीं कर सकते, कोई हो सकती है कोई बात। और जब मुझसे गलती हो तो मैं पूरे पूरा दोष मेरे सिर पे ही ले लूं, वो सही सही रीति अच्छी मानी जाती है। हम वैसा ही करें तो हमारे जीवन के लिए, सबके जीवन के लिए बहुत अच्छा हो सकता है। श्री पुरुषोत्तम चरित्र पुष्पमाला नामना ग्रंथ में सवारनी कथा में भगवान श्री स्वामीनारायण भोज पधार्या छे। भोज में सुंदरजीभाई सुतार अने हिरजीभाई सुतारे बहुत आग्रह दुराग्रह साथे महाराज पासेथी वचन लीधू के अमे रजा न दईए त्यां सुधी तमारे जावानुं नहीं। परिस्थिति एवी बनी, जगजीवन मेहताए एवी जोरदार धाक धमकी मारी, ये मोटो दीवान हतो, सामेथी हाथ जोड़ीने रजा आपी दीधी। महाराज जगजीवन मेहताना धर्मपत्नीना वेलड़ामां बेसी गंगाराम मलना घेर आव्या। मल भाईओए शीर साटे स्वामीनारायण भगवाननो पक्ष राखवानी वात करी। महाराज तमे आओ, अमारा धड़ उपर माथा होय त्यां सुधी अमे आपने काई नहीं थावा दईए, पण अत्यारे आम जवाई नहीं। कोई तमने धाक धमकी आपे अने अमे बधा तमारा शिष्यो जीवता होईए अने अमारा प्रभुनो अपमान थाय ने एने कोई काढ़ी मूके, એવું કેવી રીતે ચલાવી લેવાય? મહારાજને પરાણે ઘરમાં બોલાવ્યા, મહારાજને ઉતારો આપ્યો, મહારાજે સૌ કોઈ સુરવીર મલ્લોનો ખૂબ જ પ્રશંસાથી એક મુગટ પહેરાયો કે વાહ ભાઈ વાહ। એ પ્રશંસાના મુગટથી એમને નવાજ્યા, પણ મહારાજે હવે ધીરે ધીરે એ વાત મૂકી કે મલભાઈઓ તમે તો પુરુષો છો, તમે તો લડો, પરંતુ આ યુદ્ધનો મામલો છે, પેલો રાજાનો મોટો દિવાન છે, ખબર નહીં કેવી હલ્લા લાવશે, મને ચિંતા થાય છે આ મહિલા વર્ગની। બની શકે આમાં ગમે ત્યારે ગમે તે પક્ષે ખુવારી થાય તો આ મહિલાઓનું શું? જ્યારે મહારાજે મહિલાઓની ચિંતા વ્યક્ત કરી ત્યારે મલ પરિવારના મહિલાઓએ સ્વામિનારાયણ ભગવાન માટે, એમના વાલા સંતો માટે જે પક્ષ દાખવો, જે ખુમારી દાખવી, એ આ ગ્રંથમાં નોંધાણી છે। અને ગ્રંથકાર જે રીતે નોંધી રહ્યા છે એ પ્રમાણે આજે સંપ્રદાયના હરેક મહિલા વર્ગએ પણ ભગવાન માટે કેવી નિષ્ઠા, કેવી ખુમારી, કેટલી બલિદાની દેવાની તૈયારી રાખવી જોઈએ એ અહીંયાથી શીખી શકાય એવું છે। મલ પરિવારના બધા જ બહેનો મહારાજને બે હાથ જોડી પ્રણામ કરીને કહેવા લાગ્યા કે હે મહારાજ, આપ અમારી ચિંતા કરો છો, ઓહો અમારા માટે, અરે પ્રભુ આપના માટે તો શું ન થાય। અને હવે એ બહેનો જે બોલી રહ્યા છે, વાલા ભાઈઓ, આપણે સૌ પણ એમાંથી પ્રેરણા લઈએ। પહેલા અમારા પ્રાણ હોમાશે, પહેલા અમારા પ્રાણ હોમાશે, પછી થવાનું હશે તે થશે, પછી થવાનું હશે તે થશે। તમ સારું ધારાય અવતાર, તમ સારું આવાર, માટે મારી મટ શું આવાર, ત્યાર પછી પુરુષો
પછી સુખેથી સીધા વો યાથી પછી સુખેથી સીધા વો યાથી અબળા વો બોલી બળમાથી અબળા વો બોલી બળમાથી પેલા અમારા પ્રાણ હોમાશે થવાનું હશે તે થશે પછી થવાનું હશે તે થશે પછી થવાનું હશે તે થશે પછી થવાનું હશે તે થશે છે ને અહીંયા ધોળા જંકશન પાસે જાંજમેર ગામ છે આહીરોનું ગામ છે ચાવડા ને હુંબલ ને બધા આહીર ભક્તો રહે છે સ્વામિનારાયણ ભગવાનના સહજાનંદી સિંહ જેવા હરિભક્તો શિર સાટે પક્ષ રાખે એવા અને મારે એ વાતની યાદી લેવી જોઈએ છે કે જેવા એ મૂછાળા મરદ પુરુષો સહજાનંદી સિંહ થઈને રહે છે ને ભાઈઓ એનાથી એક દોરાવાય મહિલા વર્ગમાં નિયમ નિષ્ઠાને પક્ષ રાખવામાં એ ગામના બહેનો ગાજ્યા જાતા નથી સમય આવે છે ત્યારે એ ભાઈઓ અને બહેનો એ હોજ આ સંપ્રદાય માટે સત્સંગ માટે સંત પુરુષો માટે પક્ષ રાખે છે વાલા ભક્તો આ દિવ્ય ભવ્ય સંપ્રદાયની ગૌરવભરી ગાથા છે મહારાજની આગળ મહિલાઓએ આવું કીધું કે મહારાજ અમે તમારા માટે અવતાર ધારણ કરી રાખ્યો છે શેના માટે તમારા માટે નહીં કે ઘર બહાર સંસાર વ્યવહાર માટે તમારા માટે જીવીશું તમારા માટે ખપીશું મરી મટીશું કે છે અને મહારાજ પહેલો અમારો વારો પછી પુરુષોનો જો આવું કીધું બોલો કેવી મરદાનગી જ્યાં સુધી અમારા અને પુરુષોના ધડ ઉપર માથા છે ને વાલા મહારાજ જ્યાં સુધી સુખે આવી રહ્યો અમારા માથા નીચે પડી જાય પછી મહારાજ આપને જવું હોય તો સુખેથી જવાની અમારી રજા છે અબળાવો આવું બળમાંથી બોલે શાસ્ત્રમાં જેને શું લખાય છે અબળા પણ ભગવાનનો કેફ ચડે જ્યારે સત્સંગનો બરાબરનો મહિમા સમજાય ને ત્યારે આવું બળ આવી જાય અને જો ભગવાન અને સત્સંગનો મહિમા જેવો છે એવો ન સમજાણો હોય ને તો ભલભલા મૂઝાળાય સમય આવે ઘરમાં ગરી જાય ઢીલા પડી જાય માંદા પડી જાય કેટલાક બાનાબાજીમાં આવી જાય પછી તો બાપ ચૌટામાં ઢોલિયો ઢાળી આપ્યો ક્યાં ઢાળી આપ્યો એ ફળીમાં કે મહારાજ અહીંયા જ બેસો ખાનગીમાં નહીં અમારે તો આપને સંતાડવાના નથી મહારાજ ત્યાં બિરાજ્યા આ ગ્રંથના મત પ્રમાણે એ જ ટાઈમે માનકુવાવાળા અદાભા બાપુ સ્વામિનારાયણ ભગવાનના દર્શને આવી ગયા અન્ય ગ્રંથોના મતે એવું પણ છે કે એમને સમાચાર આપવામાં આવ્યા હતા અને તાબડતોબ સ્વામિનારાયણ ભગવાનનો પક્ષ રાખવા માટે જ મલભાઈઓને સપોર્ટ કરવા માટે જ આવ્યા હતા એણે જ્યારે આ વાત સાંભળી અને અદાભા બાપુએ ભેટ બાંધીને તલવાર મ્યાનમાંથી કાઢી લીધી કે હવે તલવાર મ્યાનમાં હારીની કોઈ પણ સેકન્ડે આની જરૂર પડશે એક બાજુ ગંગારામ મલ બીજી બાજુ માનકુવાવાળા અદાભા બાપુ બે સૌથી આગેવાન થઈને મોરિયાટી લઈને ઊભા રહ્યા મારો વાલો આવી એમની સુરતા જોઈને રાજી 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 થઈ ગયા કે શાબાશ મારે એટલું જ જોવાનું હોય છે કે મારા સત્સંગીઓ મારા માટે મરવા પણ તૈયાર છે બાકીની બધી બાજી હું સંભાળી લેવાનો છું ને મારે ટેસ્ટિંગ તો એ જ કરવાનું હોય ને કે તમે જીવો છો કોના માટે તમે મરવા કોના માટે માગો છો જો તમે મારા માટે પ્રાણ દેવા તૈયાર હો તો મારે બાકીનું બધું તો મારા હાથમાં છે કે જીતાડવા ભાઈ હરાવવા મારા તો ખુશ ખુશ થઈ ગયા અને પછી મલની જે બધી શૂરવીર સન્નારીઓ હતી ને એ તો બધી કછોટાઓ બાંધી અને હાથમાં લેવા એવા એમના યોગ્ય હથિયારો લઈ લઈને બારી આવી
બરોબર એ જ સમયે સ્વામિનારાયણ ભગવાનને ભુજમાંથી કાઢી મૂકવા માટે જગજીવન મહેતાના કહેવાથી કોઈ સેનાની ટુકડી આવી, જેમણે હુમલો કરવા માટેના પ્લાનથી આ બધું ગોઠવ્યું હતું. જેવા માણસો આમ નજીક આવવા લાગ્યા, સાંજ પડી ગઈ છે. ગંગારામ મલને ખબર પડી કે આ દેખીરો ઘોકીરો થતો થતો જે આવી રહ્યું છે ને એ ટોળું જગજીવન મહેતાનું મોકલેલું છે, આજ લડવા આવ્યા છે, મારા સ્વામિનારાયણ ભગવાનને અહીંયાથી કાઢી મૂકવા માટે અપમાનિત કરવા આવ્યા છે. અને કાંઈ વાંધો નહીં, અદાભા આવી રહ્યા છે, એ જ હો આ આવે એ જ હે. અને અદાભાએ ભાઈ છલાંગ લગાવી દીધી. અને એ વખતે ગંગારામ મલ જે બોલ્યા, ઓલાને સાંભળાય એ રીતે ભાઈ ઘાટો ફાટી જાય એવો જે હાંકલો માર્યો, સાંભળજો તમે, કારણ કે સ્વામિનારાયણ ભગવાનનું બળ આવી ગયું છે. સ્વામિનારાયણ બાપા બહુ રાજી છે, ચોકમાં બેઠા છે અને કીધું છે બાકીની બાજી અમે સંભાળી લેશું, તમારે તો શિર સાથે પક્ષ રાખવાનું કામ કરવાનું હોય છે. ગંગારામે ત્યાં હાંકલ મારી, ગંગારામે ત્યાં હાંકલ મારી, ચૂડી ભંગા છે રંડા છે નારી, ચૂડી ભંગા છે રંડા છે નારી, એવો વિચારી આવજો આઈ, એવો વિચારી આવજો આઈ, આજ મરણિયા થઈને જાય ઊભા છીએ, કેસરિયા કરી નાખ્યા છે, સાવધાન, કા તમારી કોક રંડા છે ને કા અમારી, આજ નક્કી છે આર કે પાર કરવાનું છે, હવે આવું હોય તો આવી જાઓ દીકરાઓ. આવું ગંગારામભાઈ મલ હાકલા પડકારા કરે, સોણી હલ્લાએ હાકલ જાઈ, સોણી હલ્લાએ હાકલ જાઈ, ભાગે શિયાળી આ સિંહ ભાળી, ભાગે શિયાળી આ સિંહ ભાળી, તેમાં ભાગ્યા છે ભય નિહાળી, તેમાં ભાગ્યા છે ભય નિહાળી, સ્વામી ઓ પાદે આનંદ આવો, સ્વામી ઓ પાદે આનંદ આવ્યો, મલ્લે વિજય નાદ ગજા, વાત આપણા જીવનરૂપી જંગમાં પણ આટલી જ લાગુ પડે છે. વાલા ભક્તો, આપણે મન સામે હારી જઈએ છીએ, ઇન્દ્રિયો સામે હારી જઈએ છીએ, વાસના સામે ગુડા વાળી દઈએ છીએ અને ભગવાનની આજ્ઞા સંતની આજ્ઞા લોપી નાખીએ છીએ, એ જ આપણી ભયંકર ભૂલ. આપણે એકવાર ખરા શૂરવીર સત્સંગી બનીને મહારાજની આજ્ઞા ન લોપીએ, સંતોની આજ્ઞા ન લોપીએ, મન ગમે એટલું ઊંચું નીચું થાય, ઇન્દ્રિયો ગમે એટલા આઘા પાછા થાય, અંતર શત્રુઓ જેટલા ઠેકડા મારવા હોય એટલા મારી લે, જો આપણે સાવધાન થઈને મહારાજનું સંતોનું બળ રાખીએ, એનો પાકો ભરોસો રાખીએ અને શિર સાથે આજ્ઞા પાળવા માટે તત્પર રહીએ, તો બાકીનો વિજય અપાવવાનું કામ મારા ભગવાનનું છે. મહારાજે લખ્યું છે પ્રથમના 70મા વચનામૃતમાં કે જો કોઈ અમારો ભગત છેલ્લા શ્વાસ સુધી એના અંતરશત્રુઓ સામે સ્વભાવો વાસનાઓ સામે લડતો રહ્યો તો શું એનો ધણી નહીં જાણે, બધું જ જાણશે.
કેની સામે બહુ જ વધારે દુષ્ટ ખુંખાર ગુંડાઓ જેવા અંતરશત્રુ આવી ગયા હતા, તે ભલે છેલ્લા શ્વાસ સુધી બિચારો એને મારી ન શક્યો, પણ પાછો કોઈ દી પડ્યો નથી, અમારી આજ્ઞા લોપી નથી, માટે એનો વિજય જ છે. આમ ભગવાન આપણને આખરે મદદ કરે છે અને કરે છે. ગંગારામ મલે હાંકોટો માર્યો અને ઓલા બધાને એવો ભય લાગ્યો કે સિંહ અમે શિયાળિયા ભાગી જાય એમ ભાગીએ. આ ઓલાને ભય લગાડવો અને મલભાઈમાં આવું જોમ છેડવું એ કોનું કામ છે? એ વાલા સર્વાંતરિયામી સર્વપ્રકાશક સર્વકર્તા શ્રી હરિજી મહારાજનું જ કામ છે. એનો મતલબ બસ આપણે આવી નિષ્ઠાની જરૂર છે, આવી ખુમારીની જરૂર છે, આવો પક્ષ રાખવાની જરૂર છે. ભગવાન અને ભગવાનના વાલા સંતો માટે જીએંગે ઓર મરેંગે યા હોમ કરવાની જરૂર છે. આટલી આપણી તૈયારી હોય કે કોઈ દિવસ પાછા પડવું નહીં તો મારો ભગવાન બાકીનું બધું જ સંભાળી લે છે. જો અહીંયા લખ્યું છે, તન મનને અર્પ્યા વણ બાંધે નિર્બંધનને કોણ. સાંભળો, તન મન કોઈ અર્પી ના દે તો નિર્બંધન એવા પુરુષોત્તમ નારાયણને આપણે કેવી રીતે આપણા ઘરમાં આપણા હૃદયમાં બાંધી શકીએ? મતલબ ભગવાનને વશ કરવા હોય તો આપણે એકવાર તન મન ધન આત્મ બધું જ પરમાત્માને માટે કુરબાન કરવાની તૈયારી કરી લેવી જોઈએ. મહારાજે આ રીતે ભુજમાં બહુ સરસ અદ્ભુત લીલા કરી વાલા ભક્તો. હવે આ પુષ્પના આખરમાં પુષ્પિતાગ્રહ છંદમાં એક પદ્ય લખાણું છે, એ જીવનભર યાદ રાખવા જેવું છે, ગોખાય તો ગોખી લેવા જેવું છે, કાયમ બોલ્યા કરવા જેવું છે અને જીવનમાં ઉતારી લેવા જેવું છે. તન મન અર્પ્યા વિના વશ નહીં નહીં નાથ કરી શકાય વશ. તન મન અર્પ્યા વિના વશ નહીં નહીં નાથ કરી શકાય વશ. તન મન અર્પ્યા વિના વશ નહીં નહીં નાથ કરી અને મન બે અર્પ્યા વિના કોઈ દિવસ ભગવાનને વશ કરી શકાતા નથી. દાદા ખાચર અને એમના પરિવારને પુરુષોત્તમ નારાયણ જીવનભર વશ થઈને રહ્યા, નો ડાઉટ. પરંતુ પહેલાં દાદો ખાચર અને એમનો પરિવાર પરમાત્માને માટે 100% સમર્પિત થઈ ગયા. કોઈ દિવસ મન ધાર્યું કર્યું નહીં, માન રાખ્યું નહીં, કશું જ પોતાનું માન્યું નહીં, બધું જ પરમાત્માનું. અમે તો પરમાત્માના દાસના પણ દાસ સેવક છીએ. હે પ્રભુ, તમારા દીધા રોટલા અમે ખાઈ રહ્યા છીએ, તમે જીવાડો એમ અમારે જીવવાનું છે, તમે માલિક છો, અમે તો તમારા સેવકો છીએ. આવું એ લોકો સમજતા 100% આવું જીવન જીવતા એટલે મહારાજ ગઢડાવાળાને વશ થયા. આપણે પણ ભગવાનને વશ કરવા હોય, પરમાત્માને પામવું હોય તો આવું સમર્પણ કરવું જોશે. જે કોઈ નર નારી હોય આવો લાભ લઈ લીધો એને ધન ધન અને ધન છે કે જેમણે પરમાત્માને માટે કુરબાની આપી છે. આ 72મું પુષ્પ પૂરું થયું, હવે પુષ્પ 73. બ્રહ્માનંદ સ્વામી આ કથાના વક્તા છે. તે મૂળી નરેશને કહી રહ્યા છે કે ઓહો, પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ નારાયણને કોણ કળીઓ કળી શકે છે? કોઈથી કળાઈની એવી અકળ લીલાઓ મહારાજે ભુજનગરમાં કરી અને પછી હવે ગંગારામ મલ વગેરે બધા જ હરિભક્તોને રાજી કરી શ્રી હરિજી મહારાજે ભુજથી રજા માગી અને રણ પાર ઉતરવા કાજે મહારાજે એક ભૌમિયો હારે લીધો અને પછી મહારાજ ચાલ્યા.
કચ્છ કચ્છનો રણ બધો પાર કરતા કરતા શ્રી હરિજી મહારાજ માળિયા ગામે પધાર્યા. મતલબ કચ્છથી જ્યારે આ બાજુ આવવું હોય ત્યારે આખો રણ દરિયો વટાવ્યા પછી જે પહેલું દરિયાકાંઠાનું નજીકનું ગામ આવે એ મોરબી તાલુકાનું હોઈ શકે અથવા માળિયા પોતે જ તાલુકો હશે. ત્યાં મહારાજ આવ્યા. જ્યારે પ્રભુજી માળિયાના ગામમાં હજી પહોંચ્યા જ હતા એ જ વખતે એ ગામના એક અતિ ભાવિક રાજા હતા. એ રાજાનું નામ છે સતાજી બાપુ. એ જમાનામાં તેઓ માળિયાના ગામધણી દરબાર હતા. અતિ વિવેકી સદગુણનું ધામ હતા એવું આ ગ્રંથકાર નોંધી રહ્યા છે. અને પૂર્ણ પુરુષોત્તમ નારાયણનો એ જે રીતે સ્વીકાર કરે છે, મહારાજ એમને પોતાનો નિશ્ચય કરાવે છે, એમના ઘેર જાય છે, એ બધું જોતા પણ વાત સાચી લાગે છે. એ સતાજી બાપુ માળિયાના ગામધણી દરબાર સ્વામિનારાયણ ભગવાનને આમ ચાલ્યા જતા જોઈ ગયા. મહારાજે હજી એમને બોલાવ્યા નથી, એમણે મહારાજને બોલાવ્યા નથી. ચાર આંખો ભેગી થઈ અને મહારાજની ચાલ જોઈ અને એમને કેવી રીતે સ્વામિનારાયણ ભગવાનનો નિશ્ચય થઈ ગયો. જોઈ ચાલ ચટકતી જ્યાંય ચિત્ત વૃત્તિ ચોંટી પ્રભુ માય ભૂપે જાણ્યા નિશ્ચય ભગવાન આવીને નિમો થઈ નિર્માણ. જો ભાઈ એક વાત પાક્કી છે, મહિમા સમજાય ત્યારે માન છૂટે છે. આપણામાં માન વધી જાય તો બીજાનો મહિમા ઘટી જાય છે. આ અફર સિદ્ધાંત છે. એક ત્રાજવાના બે પલ્લા જેવી જ આ ઘટના છે. આપણા કરતા મહારાજનો, મહારાજના વાલા સંતો અને ભક્તોનો મહિમા વધી જાય એટલે આપોઆપ આપણું માન છૂટી જાય. પછી આપણે કોણ છીએ એની યારે આપણને કાંઈ નિસ્બત નથી. પગે લાગીએ છીએ, હાથ જોડીએ છીએ, માફી માગીએ છીએ, આપણી ભૂલો સ્વીકારીએ છીએ, તરત જ ધૂળ જેવા થઈને એના શ્રી ચરણમાં આળોટીએ છીએ. અને જો આપણને પોતે પોતાના માનને વાગોળવાની વૃત્તિ વધી જાય, જેને સ્વશ્રેષ્ઠતાનું અભિમાન કહેવાય, આપણને એવું લાગે કે હું ડાયો છું, હું બુદ્ધિશાળી છું, હું વ્યવહાર કુશળ છું, હું ધનવાન છું, હું કમાઉં છું, હું મોટો છું, હું મહાન છું, હું ભણેલો છું, મારા જેવું બધાથી ન થાય, જેમ જેમ આ વૃત્તિ વધતી જાય ધીરે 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 સ્વશ્રેષ્ઠતાનું અભિમાન વધતા વધતા એટલું વધી જાય કે આપણને આપણો જ મહિમા ગળા સુધી ભરાઈ જાય. એટલે તરત જ સામે રહેલા સંતો ભક્તો એનો મહિમા ઘટી જાય. આ માળિયાના ભૂપ સતાજી બાપુએ જ્યારે એમ ઓળખી લીધા કે આવી હાલ કોઈ માણસની હોય નહીં, આ પ્રગટ પરમાત્મા પોતે છે, તમામ રાજા મહારાજાઓનું માન મૂકી ધડાંગ દઈને આવીને શ્રી હરિજી મહારાજના શ્રી ચરણોમાં નમી પડ્યા. બે હાથ જોડીને વિનંતી કરી કે હે પરમાત્મા, પરમ કૃપા કરો, અમારા રાજમહેલમાં પધરામણી કરો અને અમારું બધું પાવન કરો. આપની સેવાનો અમને એક અવસર આપો. અને સ્વામિનારાયણ ભગવાન એમનો ભાવ જોઈને ખરેખર ગામ માળિયાના રાજમહેલમાં પધાર્યા. આજે 200 વર્ષ પછી એ રાજમહેલનો દરવાજો ને બધું જોવો કે તેદી કેવું છે. હાલમાં આ પરિસ્થિતિમાં તો હજી છે, આ તો એનો ગેટ છે. અને આ એ રાજમહેલ છે જેનો આજે જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે. આ બારી બારણા ને એ બધું હાલમાં અત્યારે નવું નવું નાખવાનું કામ અત્યારે ચાલી જ રહ્યું છે. પરંતુ જે ઓરિજિનલ છે, નીચે જે દેખાય છે ને પેલી કમાનો વાળું, એ તો ઓરિજિનલ છે. એના ઉપર સુધારો વધારો થઈ રહ્યો છે. અને હાલ એમના જે વંશજો છે એ ભગવાનની દયાથી સુખી છે સર્વ પ્રકારે. તો આવો મોટો ભવ્ય રાજમહેલ મઠારીને તૈયાર કરી રહ્યા છે. આ રાજમહેલમાં ભગવાન સ્વામિનારાયણ પધાર્યા. સતાજી બાપુના ભાવને સ્વીકારીને સતાજી બાપુ પોતે એમના પરિવારજનોમાં જે કોઈ હશે એ પ્રગટ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણના દર્શન પામીને ધન ધન થઈ ગયા. એટલું નહીં, ભગવાન માટે થાળ બનાવડાવ્યો, અતિ ભાવથી સ્વામિનારાયણ ભગવાનને આ રાજમહેલમાં જમાડ્યા છે. જ્યાં
ભગવાન સ્વામિનારાયણ પ્રગટ પરમાત્મા જેમ્યા હોય, જેના ઘરે પગલા કર્યા હોય, ઓહો. છેવટે માળિયાના ગામધણી સતાજી બાપુએ સ્વામિનારાયણ ભગવાનના હાથે કંઠી બંધાવી સ્વામિનારાયણ ભગવાનના વર્તમાન લીધા કે મને તમારો ભગત બનાવો, તમારો આશ્રિત થવું છે મારે, તમે કહેશો એ નિયમ પાળીશ, જીવનભર તમારી ભક્તિ કરીશ. મહારાજે એમને વર્તમાન આપ્યા, નિયમો ધરાવ્યા, પોતાના શરણે લીધા અને પછી સ્વધર્મ સંબંધી બધી વિધિઓ સમજાવી કે તમે ગામધણી દરબાર છો, રાજા છો, તો તમારા ધર્મો આવા આવે છે. રાજધર્મની બધી વિગત કીધી, એમના વ્યક્તિગત વર્ણાશ્રમના ધર્મો સમજાવ્યા અને પછી મારા વાલાએ એક બોધ આપ્યો કે પ્રજા ઉપર રાખજો પ્રેમ, એ તમારી પ્રજા ઉપર રાખજો પ્રેમ. ભલે તમે સત્તાધીશ છો પરંતુ કદાપી પ્રજાજનોને પીડશો નહીં, જેમ તમને તમારા દીકરા દીકરીઓ પરિવારજનો ઉપર હોય છે એટલો જ પ્રેમ તમારા પ્રજાજનો ઉપર પણ, રૈયત ઉપર પણ રાખજો. રાજા ફક્ત ને ફક્ત રાજકુંવરનો બાપ નથી, એના રાજ્યમાં રાષ્ટ્રમાં રહેલી તમામ પ્રજાનો પણ એ બાપ છે. આવું બધું વાલાએ શીખવાડ્યું, બહુ બધું બોધ આપ્યો. વાલા ભક્તો, આનંદની વાત તો હવે આવી રહી છે, સાંભળો. એ જે સતાજી બાપુ હતા એમના પરંપરામાં એ સત્સંગ લાગ્યો. સતાજી બાપુને ત્યાં મૂલવાજી બાપુ નામના એમના દીકરા મોરજી બાપુ થયા, બહુ જ મહાન ભગત થયા. માળિયા અને માળિયાની બાજુનું બીજું એમનું સ્ટેટનું ગામ છે ત્યાં પણ તેઓ વધુ રહેતા, અને મેં એવું સાંભળ્યું છે કે સ્વામિનારાયણ ભગવાનની બહુ જ ભક્તિ કરતા, એટલી બધી ભક્તિ કરતા, દિવસ રાત ભગવાન સ્વામિનારાયણની આખો દિવસ સેવા જાતે કરતા, અમરીશ રાજા જેવા નિયમો પાળતા. એમના દીકરા રાયસિંહજી બાપુ થયા, એમના દીકરા ગુમાનસિંહજી બાપુ થયા, એમના દીકરા હરિશ્ચંદ્રસિંહજી થયા, એમના દીકરા ભૂપેન્દ્રસિંહજી થયા અને એમના દીકરા રાજવીરસિંહજી હાલ હયાત છે. એમણે આપણને બધી આ માહિતી આપી છે. તેઓ અત્યારે માળિયા સ્ટેટના રાજા તો ગણાય છે, પરંતુ આબુમાં એમનો મોટેલ જેવો કોઈ બહુ મોટો ધંધો ચાલે છે, તો માઉન્ટ આબુ પણ વધારે રહે છે. અને આ જીર્ણોદ્ધાર જે મહેલનો હમણે આપણે ન જોયો એ તેઓ જ કરાવી રહ્યા છે. આપણા સુરેન્દ્રનગરમાં રહેતા મૂળગામ રામપરાવાળા ચાવડા પુરુષોત્તમભાઈની એમની ટીમ ત્યાં ગયેલા, એમની સાથે એમણે આ બધો વાર્તાલાપ કર્યો, આપણને બધો પરિચય આપ્યો. રાજવીરસિંહજી બાપુના દીકરા છે રાયસિંહજી, એમના દીકરા સર્વમયસિંહજી. આખા પરિવારને મારી ખાસ ભલામણ છે, આપના વડવા સ્વામિનારાયણ ભગવાનનો આવો અદ્ભુત અનોખો સત્સંગ સ્વીકારીને ખાટી ગયા, આ ગ્રંથોમાં એમના નામ નોંધાણા, તમે એની પરંપરામાં આવ્યા છો, આજ દિવસ સુધી તમે પણ સ્વામિનારાયણ ભગવાનનો એવો મહિમા રાખો છો, તો આ ગ્રંથોમાંના કથામાં તમારા નામ નોંધાણા છે. જેવા તમારા વડવાઓ નિષ્ઠાવાન ભગવાનના ભગત થઈને જીવન જીવતા, એવા જ આપ સૌ એમનું ગૌરવ વધારનારા બનો એવી અમારી સૌ સાધુ સંતોની વિનંતી છે. વાલા ભક્તો, સદાજી બાપુ અને એમની પરંપરામાં જે કોઈ થયા એ બધા ભગવત ભક્તો પાસે એક સ્વામિનારાયણ ભગવાનનું સ્વરૂપ છે. આજે રાજમહેલ હમણે જોયો ને આપણે, એમાં રહે છે, પરંતુ અત્યારે એના જીર્ણોદ્ધારનું કામ ચાલે છે, એટલે બાજુમાં જે એમનું અત્યારે ટેમ્પરરી મકાન હોય ત્યાં સ્વામિનારાયણ ભગવાનનું સ્વરૂપ બિરાજે છે. કેટલા વર્ષો પુરાતન સ્વરૂપ છે, એનો મતલબ એમના વડવાઓ આ સ્વામિનારાયણ ભગવાનને કાયમ ઘરે રાખતા, પૂજતા, ભજતા. અને રાજવીરસિંહજી બાપુએ કીધું જ કે આ મહેલ તૈયાર થાય એટલે સ્વામિનારાયણ ભગવાનની જગ્યા અમારા મહેલમાં જે છે ત્યાં જ અમે પ્રભુને પધરાવીશું અને પરમાત્માની ભક્તિ ઉપાસના નિષ્ઠા અમે પણ ચાલુ રાખીશું. આવો બધો દિવ્ય ભવ્ય સત્સંગ છે વાલા ભક્તો. આવી રીતે માળિયાના રાજમહેલમાં સ્વામિનારાયણ ભગવાન એક રાત રોકાણા, સવારે રજા લઈને મહારાજ ત્યાંથી આગળ ચાલ્યા. ગામ મોટા ભેલા પધાર્યા, ગામ ભેલા પરંતુ મોટા ભેલા. મહારાજ જ્યારે ત્યાં આવ્યા
સવાર થઈ ગયું હતું. ગામના ગોંદરે સરસ મજાનું તળાવ હતું, તો વાલા મહારાજે સૌથી પહેલાં ગામ મોટા ભેલાના તળાવમાં ધૂપકો દઈને નાયા. વાહ ભાઈ વાહ. અહીંયા જવાનું તો આપણે જીવનમાં મળે કે ન મળે, પણ અત્યારે હરખા દર્શન કરી લીહો કે હે પ્રભુ તમે આમાં સ્નાન કર્યું છે, આવતા જતા તમારા વાલા સંતો ભક્તો બધા આમાં નાયા છે, માટે હે પ્રભુ અમે આ દર્શન કરીએ છીએ, આ પ્રાસાદિક જળ પ્રાસાદિક તળાવ એનો અમને તમે જે કાંઈક લાભ થવાનો હોય આપી દેજો બાપા. આજની ટેકનોલોજીની આ દેનથી અમે ઘરે બેઠા આવા દર્શનનો લાભ લઈ રહ્યા છીએ. બરોબર તળાવની પાળ ઉપર જ મહાદેવજીનું એક નાનકડું દેરું અને એની નજીકમાં પીપળાનું એક વૃક્ષ છે. આજે એ દેરાનો પણ જીર્ણોદ્ધાર થયો હોય એવું લાગે છે, અને આ બધું હાલમાં પણ છે. જો આ પીપળો દેખાય છે ભલા ભાઈઓ, ત્યાંના લોકોનું કહેવું છે કે આ પુરાતન પીપળો એ જ છે, એમની ડાળો બાળો ભાંગી ગઈ છે, પરંતુ પીપળો એનો એ છે કે જેના છાંયડે મારા સ્વામિનારાયણ ભગવાન બેઠેલા. એ જે મહાદેવજી છે એમનું નામ છે ભીડભંજન મહાદેવજી. શ્રીજી મહારાજ મંદિરમાં પધાર્યા, ભોળાનાથના દર્શન કરી અને મહારાજ તે જગ્યાએ બેઠા. જ્યારે મહારાજ ભીડભંજન મહાદેવના દર્શન કરીને ત્યાં ચોકમાં ત્યાં નજીકમાં જ ક્યાંક બેઠા, એવા જ સમયે ગામમાંથી વિપ્ર વીરજીભાઈ વ્યાસ આવ્યા. ગામ મોટા ભેલાના વિપ્ર વીરજી વ્યાસ આવ્યા. મહારાજને જોઈને બહુ અભિભૂત થયા, પગે લાગ્યા. એમની સાથોસાથ એમના ભાઈ પ્રભાશંકરભાઈ આવ્યા. મહારાજને કહો કે પેંડા ભેટ આપ્યા હશે તો વાલમજીએ પ્રસાદીના પેંડા હામાં એમ નહીં આપ્યા. એમને ખબર તો હતી નહીં કે સ્વામિનારાયણ ભગવાન અહીંયા આવેલા છે, એટલે એ કાંઈ હારે ભેટ તો લાવ્યા ન હોય, તો મારા વાલાએ હામે પ્રસાદી આપી, પેંડા પ્રેમથી આપ્યા છે નાથી. પછી તે બંને ભૂદેવ ભાઈઓ વીરજી વ્યાસ અને પ્રભાશંકર વ્યાસને અત્યંત ભાવ થયો, બહુ જ આગ્રહ કરીને પોતાને ઘેરે લઈ ગયા અને ઘેરે થાળ બનાવી સ્વામિનારાયણ ભગવાનને જમાડ્યા. જમ્યા પછી વાલમજીને ઢોલીએ બેસાડ્યા. વાલા ઢોલીએ બેઠા પછી મહારાજ ખબર નહીં આજે પગ આમ ઊંચા નીચા કર્યા કરે, એટલા બધા પગ ઊંચા કરે કે બંને ચરણતળ એમને દેખાય. ઢોલીએ બેઠા બેઠા આમ કરે, ઓલા લોકોની નજર ગઈ કે કેમ વારે વારે ચરણતળ દેખાડે છે. અને એકવાર નજર પડી મારા પ્રભુએ તાળો મેળવી દીધો, ચિન્હ જોયા ચરણમાં એણે કર્યું વાલમજીને વંદન દેણે. હો હવે સ્વામિનારાયણ ભગવાને એમના ચરણારવિંદમાં તળાના 16 ચિહ્નો દેખાડ્યા. હવે જાયલા રે ભાવ વિભોર થઈ ગયા, કહો હો હો તમે તો સાક્ષાત પરમાત્મા. બહુ જ ભાવ ભાવ ઉભરાઈ ગયો. પછી તેમણે કીધું કે તમે અમને આ તમારા ચરણનું હંભારણું છાપી આપો. અને ગામ મોટા ભેલામાં સ્વામિનારાયણ ભગવાને ચરણની છાપો ચોફાળમાં છાપી દીધી. મહારાજ કે લાવો ઘોળેલું કંકુ. એ લોકોએ ચોફાળ પાથર્યો, ચોફાળમાં મહારાજે ચરણારવિંદ પાડી આપ્યા. એ ભૂદેવનો શુદ્ધ ભાવ હતો એટલે દયાળુ શ્રી હરિજી મહારાજે આવી દયા કરી. જે ચરણારવિંદ મહારાજે એમને છાપી આપ્યા તે આ ગ્રંથકાર એવું નોંધે છે કે હજી છે એના વંશજો પાસે. આજે આપણને હજી સુધી એના દર્શન નથી થયા વાલા ભાઈઓ, કારણ કે અત્યારે મોટા ભેલામાં કોઈ એમની પરંપરાના ભૂદેવો રહેતા નથી. વેર વિખેર અનેક કુટુંબ પરિવારો અલગ અલગ ગુજરાતના ક્યાંયના ક્યાંય રહેવા ગયા છે, એટલે હજી સુધી એ ભાળ નથી મળી કે આ ચરણારવિંદ પરંપરામાં અત્યારે ક્યાં છે કે ક્યાં ગયા છે. જ્યારે આ ગ્રંથ બન્યો ત્યારે ગ્રંથકારને આવા સમાચાર હતા, એમણે લખ્યું કે એમના વંશજો પાસે છે. ધન્ય બુદ્ધિ વિશાળ ભૂદેવ, વિશાળ બુદ્ધિના વીરજી વ્યાસ પ્રભાશંકર વ્યાસ એમને ધન્યવાદ છે કે ભગવાનને ઓળખી ગયા. એમણે શ્રી હરિજી મહારાજના ચરણારવિંદની છાપ માગી, એમની કાયમ સેવા કરી, અલૌકિક લાભ લીધો. મહારાજે આ રીતે એમના આખા પરિવારને કૃતાર્થ કીધો. એક રાત વાસો મહારાજને ભાવથી રોક્યા. મહારાજ મોટા ભેલામાં એક રાત રહીને
નિરાતે એ ઘરનું એ ગામનું ભલું કરવા રોકાણા, પણ રાત્રે એક બનાવ બન્યો અને એ બનાવવાલા ભક્તો આજના આ જમાનામાં પણ એટલો જ ઉપયોગી છે, ખાસ કરીને આપ સૌ ગ્રહસ્થો માટે જેમના હાથમાં અત્યારે વ્યવહાર છે, મનીની લેનદેન કરવાનું જેના હાથમાં છે, જે પોતે આખા ઘરનું બધું સંભાળે છે, કમાણી બધી એ રાખે છે, ક્યાં મૂકવી, કેમ વાપરવી, ન વાપરવી, આના કેટલા ગણા કરવા, કેટલા ટકા વ્યાજે દેવા, 2%, 4%, 6%, 10%, આવું બધું જે કોઈ વ્યવસ્થાઓ કરે છે એમના માટે અતિ પ્રેરણાદાયી એક પ્રસંગ આવવાનો છે. પરંતુ પ્રસંગ અત્યારે હું ચાલુ કરું તો એ ગમીને અર્ધે ક્યાંક બીજે ત્રીજે ઊભો રહે, એના કરતાં આવી સારી માર્મિક વાત હોય, હૃદય સ્પર્શી હોય, એક કે એક ગ્રહસ્થને જિંદગીભર ધ્યાનમાં લેવા જેવી હોય એને ઉતાવળમાં કહી દેવી હારી નહીં, એ વાત આવતીકાલે. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. મારા સહજાનંદ પ્રાણ પ્યારા, મારી આંખલડીના તારા, તમે રાજી રહેજો સ્વામી, મારી ભૂલો ના ભૂલનારા, તમે મળ્યા તો સુખ છે જાજુ, મારે હૈયે હૈયા ના હાર, અતિ ફાવી ગયો છું વાલા, અતિ ફાવી ગયો છું વાલા, મને મળ્યો સજાનંદ સ્વામી મહારાજની જય.